આગળ સ્વાધ્યાય 6.4 માં દાખલા નંબર 8 માટે એમાં લખ્યું છે કે ડી બીસીનું મધ્યબિંદુ છે। ડી એ બીસીનું શું છે? મધ્યબિંદુ। જો બીસીનું મધ્યબિંદુ ડી હોય તો આ બીડીનું માપ બીસી કરતાં અડધું થાય। આકૃતિમાં બતાવ્યું છે એ પ્રમાણે બીસીનું મધ્યબિંદુ ડી એટલે બીડીનું માપ બીસી કરતાં અડધું એટલે બીડી બરાબર 1/2 બીસી। હવે બે ભાગાકારમાં છે, સામે જાય તો ગુણાકારમાં એટલે બીસી બરાબર 2BD। આ બે ભાગાકારનું ગુણાકાર એટલે 2BD અને બીસી તેમના તેમજ આનો આપણે આગળ ઉપયોગ કરવાનો છે એટલે પરિણામ નંબર 1। આગળ બે ત્રિકોણ તમને આપ્યા છે, એક એબીસી અને બીજો બીડીઈ। તો આ બંને ત્રિકોણ તમને કેવા આપ્યા છે? સમબાજુ। અને સમબાજુ માટે આપણે ચેપ્ટરની શરૂઆતમાં કીધેલું કે બે સમબાજુ ત્રિકોણ હંમેશા કેવા હોય છે? સમરૂપ। આમાં સમરૂપ સાબિત તમારે કરવાની જરૂર પડશે નહીં। તો એબીસી અને બીડીઈ બંને ત્રિકોણ સમબાજુ હોવાથી ડાયરેક્ટ શું લખી દેવાનું? સમરૂપ। આગળ શું લખ્યું છે કે ત્રિકોણ એબીસી અને બીડીઈના ક્ષેત્રફળનો ગુણોત્તર શોધો। તો આ બંને ત્રિકોણના ક્ષેત્રફળનો ગુણોત્તર શોધવા માટે આગળ દાખલા નંબર 1 અને 2 માં કરાયું એની જેમ જ બંને બાજુઓનો વર્ગ લખવાનો। બાજુઓ કઈ? જે શરત લખી હતી એ જ લખી દેવાની। ઉપર બીસી, નીચે બીડી। એબીસીમાંથી બીસી લેવાનું અને બીડીઈમાંથી બીડી લેવાનું। તો એબીસી છેદમાં બીડીઈ બરાબર બીસી છેદમાં બીડીનો વર્ગ। આ તો આપણે શોધવાનું છે એટલે એમને જ રાખીશું, પણ બીસી તો આગળ દાખલા નંબર 2 ની જેમ જ બીસી બરાબર શું લખવાનું? 2BD। કારણ લખવાનું પરિણામ નંબર 1 પરથી। તો બીસીની જગ્યાએ 2BD, નીચે પણ બીડી, બીડી ઉપર નીચે ઉડી ગયા તો ઉપર વધ્યું 2, 2નો વર્ગ 4, નીચે કશું નથી એટલે 2નો વર્ગ 4, નીચે કશું નથી એટલે 1, તો 1નો વર્ગ 1। બંને ત્રિકોણના ક્ષેત્રફળનો ગુણોત્તર થશે 4/1, તો આપણો જવાબ આવશે 4/1। આગળ દાખલા નંબર 9 માટે એમાં પણ આ જ પ્રકારની આપણે ગણતરી કરવાની છે અને એમાં પણ રકમ આપી છે, જુઓ કે બે સમરૂપ ત્રિકોણની બાજુઓનો ગુણોત્તર 4/9। આ વખતે બંને બાજુનો ગુણોત્તર આપ્યો છે। બીજું, રકમમાં તમને ત્રિકોણના કોઈ નામ નથી આપ્યા। આપણે સરળતા માટે બે ત્રિકોણના નામ આપી દઈએ કે ધારો કે બે સમરૂપ ત્રિકોણ એબીસી અને PQR। તો એબીસી સમરૂપ, PQR બંને ત્રિકોણના આપણે બતાયા સમરૂપ। ત્રિકોણ સમરૂપ બતાવ્યા પછી બાજુનો ગુણોત્તર એમાં AB લઈએ તો AB ને અનુરૂપ લેવાનું PQ। AB જેમ PQ બરાબર 4/9। તો બાજુનો ગુણોત્તર થઈ ગયો AB જેમ PQ બરાબર 4/9। અને આમાં પણ પ્રશ્ન છે બંને ત્રિકોણના ક્ષેત્રફળનો ગુણોત્તર શોધો। તો બંને ત્રિકોણના ક્ષેત્રફળનો ગુણોત્તર બરાબર બાજુનો વર્ગ। એમાં AB છેદમાં PQ ની જગ્યાએ 4/9 કૌંસની બહાર વર્ગ, 4નો વર્ગ 16, 9નો વર્ગ 81। તો ત્રિકોણના ક્ષેત્રફળનો ગુણોત્તર 16/81। અહીંયા આપણું સ્વાધ્યાય 6.4 પૂરું થાય છે।